Now we start our next definition, and next definition is maximal element. So first of all, here we see the definition of maximal elements. So write down the definition of maximal element. Let P relation be possessed an element X belongs to P is said to be maximal element if there is no y belongs to P such that X related with y. So this is the definition of maximal element. What is the definition? Let P relation be possessed an element X belongs to P is said to be maximal element if there is no y belongs to set P such that X related with y, then X is called the maximal element. મિત્રો આપણે જ્યારે મિનિમલ એલિમેન્ટ ડેફિનેશન જોઈ એમાં આપણી કન્ડિશન હતી there is no y belongs to P such that y related with X. તો એમાં આપણે મિનિંગ કેવી રીતનો લીધો હતો? સેટનો એવો એલિમેન્ટ કે જેની સાથે બાકીના એલિમેન્ટ રિલેશનમાં હોવા જોઈએ નહીં, એવો એલિમેન્ટને કીધો તો આપણે મિનિમલ એલિમેન્ટ. મિત્રો જ્યારે મેક્સિમલ એલિમેન્ટમાં આપણે ચર્ચા કરી તો મિનિંગ એ પ્રમાણે થશે there is no y belongs to P such that X related with y. મિત્રો અહીં ડાયરેક્ટલી છે તમારો X એલિમેન્ટ એ સેટના બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં હોવો જોઈએ નહીં, તો X ને કહેવાશે મેક્સિમલ એલિમેન્ટ. આઈ રિપીટ અગેન, જે આપણો એલિમેન્ટ X છે એ સેટના બાકીના એલિમેન્ટની સાથે રિલેશનમાં આવેલ ન હોય તો X ને કહેવાશે મેક્સિમલ એલિમેન્ટ. નાવ વી ટેક એક્ઝામ્પલ સો યુ બેટર અન્ડરસ્ટેન્ડ અબાઉટ ધી મેક્સિમલ એલિમેન્ટ. તો મિત્રો જે આપણે એક્ઝામ્પલ્સમાં મિનિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરેલ છે એ જ એક્ઝામ્પલ્સમાં આપણે મેક્સિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરીશું. સો અવર ફર્સ્ટ એક્ઝામ્પલ ઇઝ as we know our set is the 1 2 3 and P relation be possessed now to find maximal element in our set P. તો મિત્રો આમાં આપણે કન્ડિશન જોઈએ પ્રમાણે there is no y belongs to P such that X related with y. સેટનો એવો એલિમેન્ટ કે જે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ નહીં, એવો એલિમેન્ટને કહેવાશે મેક્સિમલ એલિમેન્ટ. મિત્રો જ્યારે મિનિમલ એલિમેન્ટ જોઈએ તો ત્યારે આપણા એક્સ કઈ બાજુ હતો? આ રાઇટ હેન્ડ સાઈડમાં. જ્યારે મેક્સિમલ એલિમેન્ટ જોવો છો ત્યારે આપણે આ એક્સ કઈ બાજુ રહેશે? લેફ્ટ હેન્ડ સાઈડમાં. તો આ ખાસ યાદ રાખજો. આપણી કન્ડિશન હશે એક્સ રિલેટેડ વિથ ધી વાય. હવે મિત્રો આપણે જે પહેલું એક્ઝામ્પલ છે એમાં રિલેશન છે લેસ ધેન ઓર ઇક્વલ ટુનું. તો હવે આપણે આમાંથી મેક્સિમલ એલિમેન્ટ ફાઇન્ડ કરીશું. તો આપણે દરેક એલિમેન્ટ માટે ચેક કરીશું કે દરેક એલિમેન્ટ મેક્સિમલ એલિમેન્ટ છે કે નહીં. જો જે એલિમેન્ટ માટે આપણી કન્ડિશન ટ્રુ થતી હશે એ એલિમેન્ટ થઈ જશે આપણો મેક્સિમલ એલિમેન્ટ. સો હિયર વી ચેક અવર કન્ડિશન વિથ ધી ફર્સ્ટ એલિમેન્ટ એન્ડ ફર્સ્ટ એલિમેન્ટ ઓફ અવર સેટ ઇઝ ધી 1. સો લેટ્સ સી આપણી કન્ડિશન છે મિત્રો લેસ ધેન ઓર ઇક્વલ ટુ. ડેફિનેશન પ્રમાણે શું કીધું આપણે? સેટનો એવો એલિમેન્ટ જે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ નહીં. જો મિત્રો 1 ને મેક્સિમલ એલિમેન્ટ થવું હોય તો 1 બાકીના એલિમેન્ટ કોણ છે આપણા 2 અને 3 એની સાથે રિલેશનમાં હોવો જોઈએ નહીં. નાવ સી હિયર 1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2 એન્ડ 1 લેસ ધેન ઇક્વલ ટુ 3. મિત્રો આપણો રિલેશન લેસ ધેન ઇક્વલ ટુનો છે. હવે જોવો જોઈએ 1 છે એ 2 અને 3 બંનેની સાથે રિલેશનમાં આવેલ છે, કારણ કે શું થશે? 1 લેસ ધેન ઇક્વલ ટુ 2 પણ થશે અને 1 લેસ ધેન ઇક્વલ ટુ 3 પણ થશે. તો આ તો આપણી કન્ડિશન હતી એ ઊંધી આવે છે. મીન્સ 1 છે એ 2 અને 3 બંનેની સાથે રિલેશનમાં છે. આપણે તો એવો એલિમેન્ટ જોઈએ છે કે જે એકેયની સાથે રિલેશનમાં હોવો જોઈએ નહીં. ધેટ મીન્સ 1 છે એ આપણા મેક્સિમલ એલિમેન્ટ થશે નહીં. વાય? બિકોઝ 1 ઇઝ રિલેટેડ વિથ ધી અનધર 2 એલિમેન્ટ ઓફ અવર સેટ 2 and 3. ધેટ્સ વાય 1 ઇઝ નોટ અ મિનિમલ એલિમેન્ટ. હવે મિત્રો એ જ કન્ડિશન આપણે 2 માટે ચેક કરીશું.
તો 2 માટે શું થશે? હવે જો આપણી કન્ડિશન હતી x રિલેટેડ વિથ y, સો 1 લેસ ધેન ઇક્વલ ટુ 2, 1 લેસ ધેન ઇક્વલ ટુ 3. હવે મિત્રો 2 ને જો મેક્સિમલ એલિમેન્ટ થવું હોય તો બાકીના એલિમેન્ટ કોણ છે? 1 અને 3 એની સાથે રિલેશનમાં હોવા જોઈએ નહીં. તો આ કન્ડિશન આપણે જોઈએ તો આ પ્રમાણે બનશે 2 લેસ ધેન ઇક્વલ ટુ 3 એન્ડ 2 લેસ ધેન ઇક્વલ ટુ 1 થશે. તો આપણે આ કન્ડિશન જોઈએ તો 2 લેસ ધેન ઇક્વલ ટુ 3 આ કન્ડિશન સાચી છે. 2 છે 3 ની સાથે રિલેશનમાં છે, પણ બીજી કન્ડિશન જોવો જોઈએ 2 લેસ ધેન ઇક્વલ ટુ 1. અહીંયા જે 2 એ 1 ની સાથે રિલેશનમાં આવશે નહીં. વાય? બીકોઝ 2 નોટ લેસ ધેન ઇક્વલ ટુ 1. બટ આપણી કન્ડિશન તો કહેવા માંગે છે ધેર ઇઝ નો વાય બિલોંગ્સ ટુ પી. સેટના દરેક એલિમેન્ટ માટે આપણી કન્ડિશન સાચી પડવી જોઈએ. અહીંયા તો ખાલી આપણી જે કન્ડિશન છે એ માત્ર એક એલિમેન્ટ માટે સાચી પડે છે. 2 છે 1 ની સાથે રિલેશનમાં નથી, પણ 2 3 ની સાથે તો રિલેશનમાં આવેલા છે. ધેટ્સ વાય 2 ઇઝ નોટ ઓલ્સો મેક્સિમલ એલિમેન્ટ. મિત્રો આપણે કન્ડિશન એ કીધી છે સેટના એક એલિમેન્ટ સાથે રિલેશનમાં હોવા જોઈએ નહીં. તો અહીંયા 2 છે 1 ની સાથે રિલેશનમાં આવશે નહીં, કારણ કે 2 લેસ ધેન ઇક્વલ ટુ 1 નહીં થાય, બટ 2 લેસ ધેન ઇક્વલ ટુ 3 થશે. ધેટ મીન્સ 2 ઇઝ રિલેટેડ with 3. So again 2 is not a maximal element. હવે મિત્રો આપણા સેટનો લાસ્ટ એલિમેન્ટ છે અને 3. હવે જોઈએ 3 એ બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ છે કે નહીં? તો 3 નોટ લેસ ધેન ઇક્વલ ટુ 1, 3 નોટ લેસ ધેન ઇક્વલ ટુ 2. મિત્રો જે 3 છે એ નોટ લેસ ધેન ઇક્વલ ટુ 1 થશે અને 3 નોટ લેસ ધેન ઇક્વલ ટુ 2 થશે. ધેટ મીન્સ 3 છે એ 1 અને 2 ની સાથે રિલેશનમાં આવેલા છે નહીં. વાય? બીકોઝ 3 નોટ લેસ ધેન ઇક્વલ ટુ 1, 3 નોટ લેસ ધેન ઇક્વલ ટુ 2 મીન્સ 3 છે 1 અને 2 કરતાં તો નાના રહેવા નથી, કારણ કે આપણો રિલેશન કોણ છે? લેસ ધેન ઓર ઇક્વલ ટુ. ધેટ મીન્સ 3 ઇઝ નોટ રિલેટેડ વિથ 2 and 1. તો મિત્રો આપણી કન્ડિશન કઈ મીનિંગ? x રિલેટેડ વિથ y. હવે અહીં જોજો કન્ડિશન આપણી આ કોણ થશે? આપણા x નોટ રિલેટેડ વિથ y, x not related with y. That's why our x is the maximal element. તો મિત્રો આપણા કેસમાં x કોણ મળ્યા છે? 3. તો 3 કોણ થશે? મેક્સિમલ એલિમેન્ટ. સો 3 is not related with another element of our set p 1 and 2. That's why 3 is the maximal element. So now here we write as, તો મિત્રો જે રીતે આપણે મિનિમલ એલિમેન્ટમાં લખેલ છે એ જ રીતે કન્ડિશન આપણે મેક્સિમલમાં લખીશું. સો there is no y belongs to p such that આપણી કન્ડિશન હતી x રિલેટેડ વિથ dy. તો આપણી કન્ડિશન કઈ બની જાય? 3 લેસ ધેન ઇક્વલ ટુ y. આ સેટમાંથી એક એલિમેન્ટ એવો એક્ઝિસ્ટ નહીં થાય જે આ કન્ડિશન સેટિસ્ફાય કરે, મીન્સ 3 લેસ ધેન ઇક્વલ ટુ 1. સો 3 ઇઝ મેક્સિમલ એલિમેન્ટ in set P. હવે મિત્રો આપણને ખબર છે 3 આપણા કોણ હતા? ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ છે, અને 3 કોણ થાય છે? મેક્સિમલ એલિમેન્ટ પણ થાય છે. સો એ જ રીતે જે આપણા 1 હતા એ લિસ્ટ એલિમેન્ટ હતા અને મિનિમલ એલિમેન્ટ હતા. એ જ રીતે જ્યારે લેસ ધેન ઇક્વલ ટુ રિલેશન આપેલું હોય ત્યારે તમારા સેટમાંથી જે મોટો નંબર હશે એ કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ થશે એઝ વેલ એઝ મેક્સિમલ એલિમેન્ટ પણ થશે. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ થિંગ્સ. નાઉ વી ટેક સેકન્ડ એક્ઝામ્પલ્સ. Let p is equal to 1, 2, 3 as it is. મિત્રો આપણે જે બીજો એક્ઝામ્પલ કન્સિડર કરી છે એમાં રિલેશન લીધો તો આપણે ગ્રેટર ધેન ઇક્વલ ટુ. So p greater than equal to is poset. Now again we find the maximal element in our second example. તો મિત્રો તમને કીધું એ પ્રમાણે સેટનો એવો એલિમેન્ટ કે જે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ નહીં. હવે મિત્રો આપણો રિલેશન જો કોણ છે? ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ. તો શરૂઆત કરીશું આપણે 1 થી. જોશું 1 છે એ બાકીના બે એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલ છે કે નહીં. જો આવેલ નહીં હોય તો 1 કોણ થઈ જશે? મેક્સિમલ એલિમેન્ટ. તો આપણી કન્ડિશન જોવો જોઈએ 1 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2, 1 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3 થશે, 1 not greater than equal to 2 and 1 not greater than equal to 3. That means આપણા 1 છે એ બાકીના એલિમેન્ટ 2 અને 3 ની સાથે રિલેશનમાં છે નહીં. That's why our 1 is the maximal element. તો મિત્રો જ્યારે greater than equal to રિલેશન હશે ત્યારે નાનામાં નાનો એલિમેન્ટ આપણે કીધું તે પ્રમાણે કોણ હતો? ગ્રેટેસ્ટ એલિમેન્ટ હતો, એઝ વેલ એઝ કોણ થઈ જશે? મેક્સિમલ એલિમેન્ટ. I hope you understand about this. So here we write as again there is no y belongs to p such that 1 greater than equal to y, x greater than equal to y, x related with the y. So
1 is maximal element in set P. તો મિત્રો જ્યારે ગ્રેટર ધેન ઇક્વલ રિલેશન આપેલો હોય ત્યારે જે નાનામાં નાનો એલિમેન્ટ હશે એ કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ એઝ વેલ એઝ મેક્સિમલ એલિમેન્ટ. અને જે મોટા મોટો નંબર હશે એ કોણ થશે? લીસ્ટ એલિમેન્ટ એઝ વેલ એઝ મિનિમલ એલિમેન્ટ. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ થિંગ્સ. Now we discuss the third examples. In our third example is S6D. Now to find the maximal element in our set S6. તો મિત્રો આપણે સેટમાંથી એવો એલિમેન્ટ ગોતવાનો છે જે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ નહીં. એવો એલિમેન્ટને કહેશું આપણે મેક્સિમલ એલિમેન્ટ. તો આપણે દરેક નંબર માટે કન્ડિશન ચેક કરીશું. તો શરૂઆત થશે 1 થી. હવે મિત્રો જો આપણે એક્સ કઈ બાજુ છે લેફ્ટ હેન્ડ સાઈડમાં તો બનશે 1 ડિવાઈડ. હવે જે 1 છે એ બાકીના એક એલિમેન્ટ સાથે જો રિલેશનમાં આવેલ ન હોય તો 1 થઈ જશે મેક્સિમલ એલિમેન્ટ. બટ 1 ઇઝ related with the another element 2 3 and 6. જો 1 2 ને ડિવાઈડ કરશે મીન્સ 1 રે 2 ની સાથે પણ રિલેશનમાં આવેલા છે. 1 also divide 3, so 1 is also related with 3. 1 divide 6 means 1 also related with 6. મિત્રો અહીંયા જે 1 છે એ 2 3 6 ત્રણ એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલા છે. ધેટ મીન્સ 1 is not a maximal element. Now we check our condition for 2. હવે જો 2 છે બાકીના એલિમેન્ટ કોણ છે? 1 3 6. જો એની સાથે રિલેશનમાં આવેલ ન હોય તો 2 થઈ જશે આપણા મેક્સિમલ એલિમેન્ટ. હવે જે 2 છે 1 ની સાથે તો રિલેશનમાં છે નહીં. વાય? બીકોઝ 2 ઇઝ અ બિગર દેન 1. 2 છે 1 કરતાં મોટા છે, સો 2 છે 1 ને ડિવાઈડ કરવાના છે નહીં. બીજો આપણો એલિમેન્ટ છે 3. સો 2 છે એ 3 ની સાથે પણ રિલેશનમાં છે નહીં. મીન્સ 2 છે 1 અને 3 ની સાથે તો રિલેશનમાં છે નહીં. હવે 6 સાથે ચેક કરીશું. But 2 is related with the 6. Why? Because 2 divide the 6. That means 2 છે એ 1 અને 3 ની સાથે તો રિલેશનમાં નથી, બટ કેની સાથે રિલેશનમાં છે? 6 ની સાથે રિલેશનમાં છે. આપણે તો શું જોઈએ? there is no y belongs to p. એક પણ એલિમેન્ટ સાથે રિલેશનમાં હોવો જોઈએ નહીં. આમાં એવો એલિમેન્ટ મળ્યો કે જેની સાથે આપણે 2 રિલેશનમાં છે. that means 2 is not a maximal element. મિત્રો એ જ રીતે 3 પણ થશે. 3 છે 1 અને 2 ને તો ડિવાઈડ કરશે નહીં. મીન્સ 3 is not related with 1 and 2, but 3 is related with 6. 3 divide the 6. 3 એ 6 ની સાથે રિલેશનમાં આવશે. ધેટ મીન્સ 3 is also not a maximal element. હવે લાસ્ટ એલિમેન્ટ આપણા બધા 6. હવે જોજો મિત્રો 6 છે એ 1 2 3 ને ડિવાઈડ કરશે. So 6 not divide 1 2 3. Why? Because 6 is the bigger than 1 2 3. તો 6 છે એ 1 2 3 ને ડિવાઈડ કરશે નહીં. મીન્સ 6 છે એ બાકીના એલિમેન્ટ 1 2 3 સાથે રિલેશનમાં છે નહીં. તો એ જ આપણે જોઈએ છે. તો આપણા 6 કોણ થઈ જશે? મેક્સિમલ એલિમેન્ટ. તો આ કન્ડિશન પ્રમાણે લખાશે there is no y belongs to S6 such that 6 divide y. મિત્રો 6 છે એ બાકીના એલિમેન્ટ 1 2 3 સાથે રિલેશનમાં છે નહીં. ધેટ મીન્સ 6 ઇઝ ધી મેક્સિમલ એલિમેન્ટ. સો 6 ઇઝ મેક્સિમલ એલિમેન્ટ ઇન સેટ S6. તો મિત્રો આપણને S6Dમાં ખબર છે 1 છે એ લિસ્ટ એલિમેન્ટ પણ છે એઝ વેલ એઝ મિનિમલ એલિમેન્ટ પણ છે. તો જે ગ્રેટેસ્ટ એલિમેન્ટ હશે મીન્સ જે આપણો ફેક્ટર n હશે ઇન જનરલ અથવા તો 6 હશે એ કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ થશે એઝ વેલ એઝ મેક્સિમલ એલિમેન્ટ પણ થશે. તો ઇન જનરલ આપણે SMDની વાત કરેલ છે મિત્રો. એમાં 1 કોણ હશે? લિસ્ટ એલિમેન્ટ હશે અને મિનિમલ એલિમેન્ટ હશે. ઇન જનરલ SMDમાં n કોણ હશે? તમારા મેક્સિમલ એલિમેન્ટ પણ હશે અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ હશે. સો કીપ ઇન યોર માઇન્ડ. તો તમને એક્ઝામ્પલ આપવાનું કે ગિવ્સ ધ એક્ઝામ્પલ્સ ઓફ મેક્સિમલ એલિમેન્ટ એન્ડ મિનિમલ એલિમેન્ટ. સો યુ કેન ગીવ એની એક્ઝામ્પલ ઓફ ઇન જનરલી. ઇન જનરલ પણ તમે એક્ઝામ્પલ આપી શકો છો અથવા તો તમે પર્ટિક્યુલર પણ એક્ઝામ્પલ આપી શકો છો. Now our next example number 4th. Let our set X is equal to set AB. As we know, power set of X defined as the collection of all subset of set X. So subset of X are empty set phi,
singleton set A, singleton B, set AB. As we know, power set of X with the relation subset or equal to is coset. મિત્રો આ સેટમાંથી હવે આપણે કોણ ફાઇન્ડ કરવાનું છે? મેક્સિમલ એલિમેન્ટ. તો સેટનો એવો એલિમેન્ટ કે જે બાકીના એલિમેન્ટ સાથે રિલેશનમાં આવેલો હોવો જોઈએ. હવે આપણો રિલેશન કોણ છે? સબસેટ ઓર ઇક્વલ ટુનો છે. ધેટ મીન્સ આપણે સેટમાંથી એવો સેટ ફાઇન્ડ કરવાનો છે જે બાકીના એકનો સબસેટ હોય નહીં. તો દેખી દીધું છે મિત્રો, સેટ એ બી છે એ બાકીના એકનો સબસેટ થવાનો છે નહીં. વાય? બીકોઝ એ બાકીના છે એ બધા એના સબસેટ છે, પણ સેટ એ બી એકનો સબસેટ થશે નહીં. હવે જો મિત્રો ફાઈ આપણો મેક્સિમલ એલિમેન્ટ નથી, કારણ કે ફાઈ છે એ કેની સાથે રિલેશનમાં આવેલ છે? ત્રણેય સેટ સાથે, સિંગલટન એ, સિંગલટન બી અને એ બી. વાય? બીકોઝ empty set phi is a subset of A, empty set is a subset of set B, empty set is a subset of AB. That means phi છે એ ત્રણેયની સાથે રિલેશનમાં આવેલ છે. આપણે તો રિલેશનમાં હોવા જોઈએ નહીં, તો phi મેક્સિમલ એલિમેન્ટ થશે નહીં. હવે જે સિંગલટન સેટ એ છે એ એમ્પ્ટી સેટ ફાઈનો સબસેટ નહીં થાય. મીન્સ સિંગલટન એ ઇઝ નોટ અ સબસેટ ઓફ ફાઈ, બટ સી સિંગલટન એ ઓલ્સો નોટ અ સબસેટ ઓફ બી. તો જે સિંગલટન સેટ એ છે એ ફાઈ અને સિંગલટન બીની સાથે તો રિલેશનમાં છે નહીં, બટ કેનો સબસેટ થશે? સેટ એ બીનો. ધેટ મીન્સ સિંગલટન સેટ એ સબસેટ ઓફ એ બી. મીન્સ સિંગલટન સેટ એ કેની સાથે રિલેશનમાં આવેલ છે? સેટ એ બી સાથે. ધેટ મીન્સ સિંગલટન સેટ પણ આપણો મેક્સિમલ એલિમેન્ટ થશે નહીં. મિત્રો એ જ રીતે સિંગલટન બી એ પણ કેની સાથે રિલેશનમાં હશે? સેટ એ બીની સાથે. સો ધેટ મીન્સ empty set singleton A, singleton B are not a maximal element. So finally set AB છે એ કઈનો સબસેટ થશે નહીં, કારણ કે આ કાકા જે આપણો સેટ છે એમાંથી સૌથી મોટો સેટ છે, તો બાકીના નાના સેટનો સબસેટ થશે નહીં. સો ધેટ મીન્સ set AB is the maximal element. So here we write as again, there is no y belongs to power set of X such that power set of X such that y subset or equal to or set is the AB subset or equal to y. જો આપણો સેટ AB છે આમાંથી એક પણ એલિમેન્ટનો સબસેટ થશે નહીં. ધેટ મીન્સ સેટ AB ઇઝ ધી મેક્સિમલ એલિમેન્ટ. સો set AB is maximal element in power set of X. તો મિત્રો પાવર સેટ ઓફ એક્સમાં આપણને ખબર છે એમ્પ્ટી સેટ એ લિસ્ટ એલિમેન્ટ પણ છે અને મિનિમલ એલિમેન્ટ પણ થશે. અને બિગર સેટ એ બી મીન્સ એક્સ ઇટ સેલ્ફ એ કોણ થશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ થશે. અને અત્યારે આપણને કોણ મળ્યા? મેક્સિમલ એલિમેન્ટ પણ મળ્યા. તો આપણો એક્સ હશે એ કોણ હશે? ગ્રેટેસ્ટ એલિમેન્ટ એઝ વેલ એઝ મેક્સિમલ એલિમેન્ટ. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ થિંગ્સ. નાઉ ફિફ્થ એક્ઝામ્પલ્સ. Now we consider the set P is equal to 2, 3, 6, 12, 24, 36. As we know, PD is the coset. મિત્રો આ સેટમાંથી આપણને ખબર છે 2 અને 3 આપણા કોણ હતા? મિનિમલ એલિમેન્ટ હતા. આ સેટને લિસ્ટ એલિમેન્ટ પણ એક્ઝિસ્ટ નથી થતા અને ગ્રેટેસ્ટ એલિમેન્ટ પણ એક્ઝિસ્ટ થતા નહોતા. એ આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ. અને 2 અને 3 આપણને કોણ મળ્યા હતા? મિનિમલ એલિમેન્ટ. એ જ રીતે મિત્રો આ સેટમાંથી આપણને મેક્સિમલ એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે. સો નાવ વી ફાઇન્ડ ધી મેક્સિમલ એલિમેન્ટ. હવે મિત્રો આપણે 2 થી સ્ટાર્ટ કરશું. જો 2 ને મેક્સિમલ એલિમેન્ટ થવું હોય તો બાકીના એક એલિમેન્ટ સાથે રિલેશનમાં હોવા જોઈએ નહીં. તો 2 3 ને ડિવાઈડ કરતા નથી. આપણો રિલેશન કોણ છે? ડિવિઝન. 2 નોટ ડિવાઈડ 3, સો 2 3 ની સાથે તો રિલેશનમાં નથી. બટ સી 2 ડિવાઈડ 6, તો 2 હવે આપણા મિનિમલ એલિમેન્ટ મેક્સિમલ એલિમેન્ટ થશે નહીં. 3 છે એ 2 ને ડિવાઈડ કરતા નથી. ધેટ મીન્સ 3 નોટ રિલેટેડ વિથ 2. બટ 3 ડિવાઈડ 6, તો 3 તો 6 ની સાથે રિલેશનમાં આવી ગયા, તો 3 પણ મેક્સિમલ એલિમેન્ટ થશે નહીં. નાવ વી ચેક 6 નોટ ડિવાઈડ 2 3, તો 6 2 અને 3 ની સાથે તો રિલેશનમાં છે નહીં. બટ સી 6 ડિવાઈડ 12, તો 6 રે 12 ની સાથે રિલેશનમાં આવી ગયા છે, તો 6 પણ આપણા મેક્સિમલ એલિમેન્ટ થશે નહીં. નાવ ચેક ફોર 12, તો 12 છે 2 3 6 સાથે રિલેશનમાં છે નહીં. બટ સી
12 ડિવાઇડ 24 તો 12 રી 24 36 બંનેની સાથે રિલેશનમાં આગળ છે તો આપણે 12 પણ મેક્સિમલ એલિમેન્ટ થશે નહીં. હવે મિત્રો જોજો 24 એ 2 3 6 12 એ એકની સાથે રિલેશનમાં છે નહીં, મીન્સ 24 એ એકને ડિવાઇડ નહીં કરે. 24 છે એ 2 3 6 12 એકઈ નંબરને ડિવાઇડ કરશે નહીં. ધેટ મીન્સ 24 છે એ 2 3 6 12ની સાથે રિલેશનમાં છે નહીં. હવે જો 24 એ 36ને ડિવાઇડ કરશે, સો 24 નોટ ડિવાઇડ 36. તો મિત્રો આપણને જે 24 હતા એ બાકીના એક પણ એલિમેન્ટ સાથે રિલેશનમાં છે નહીં, તો 24 કોણ થઈ જશે? આપણા મેક્સિમલ એલિમેન્ટ થઈ જશે. Why? Because 24 not related with 2, 3, 6, 12 and 36. That's why 24 is the maximal element. મિત્રો એ જ રીતે આપણા 36, તો 36 રહ્યા એ એકઈ નંબરને ડિવાઇડ નહીં કરે, કારણ કે જે બાકી નંબર છે એ તો ના કરતાં નાના છે, તો નાના નંબરને કોઈ દિવસ 36 ડિવાઇડ કરવાના છે નહીં. ધેટ મીન્સ 36 ઇઝ ઓલ્સો નોટ રિલેટેડ વિથ 24, 12, 6, 3 એન્ડ 2. તો 36 પણ આપણા કોણ થઈ જશે? મેક્સિમલ એલિમેન્ટ. તો મિત્રો આમાં પણ આપણને બે મેક્સિમલ એલિમેન્ટ એક્ઝિસ્ટ થયા. કોણ મળ્યા? 24 અને 36. તો જે રીતે આપણને મિનિમલ એલિમેન્ટ મળ્યા હતા 2 and 3, એ જ રીતે મેક્સિમલ એલિમેન્ટ એક્ઝિસ્ટ થાય 24 and 36. સો નાઉ રાઇટ હિયર there is no y belongs to set P such that 24 divide y and 36 divide y. So 24 and 36 are maximal element in set P. તો મિત્રો જે રીતે આપણે મિનિમલમાં બે નોટ જોઈ હતી, મિનિમલ એલિમેન્ટ નીડ નોટ બી યુનિક. મિત્રો એ જ નોટ આમાં લાગુ પડશે મેક્સિમલમાં, કારણ કે જે મેક્સિમલ એલિમેન્ટ છે એ જરૂર નથી કે યુનિક જ મળે. તો આપણે એક્ઝામ્પલ નંબર 5માં આપણને બે મેક્સિમલ એલિમેન્ટ એક્ઝિસ્ટ થયા છે, તો સેમ નોટ વી રાઇટ ફોર મેક્સિમલ એલિમેન્ટ. Maximal element need not be unique, and all those elements which appear at the highest position in S diagram are maximal elements. So now we write the note. So our first note is maximal element need not be unique તો નોટ એવું કહેવા માંગે છે મેક્સિમલ એલિમેન્ટ જરૂર નથી કે યુનિક જ મળે, એક કરતાં વધારે પણ હોઈ શકે છે, જે આપણે એક્ઝામ્પલમાં જોયું. સેકન્ડ નોટ, ઓલ ધોઝ elements which appear at the highest position in S diagram are maximal એલિમેન્ટ્સ. તો મિત્રો જે રીતે આપણે મિનિમલ એલિમેન્ટમાં ચર્ચા કરી હતી, જે લોએસ્ટ પોઝિશન ઉપર એસ ડાયાગ્રામમાં એલિમેન્ટ હશે એ બધા કોણ હશે? મિનિમલ એલિમેન્ટ. મિત્રો એ જ રીતે મેક્સિમલ એલિમેન્ટમાં હાઈએસ્ટ પોઝિશન ઉપર જે એલિમેન્ટ હશે એ બધા કોણ હશે? મેક્સિમલ એલિમેન્ટ. સો આપણે જે એસ ડાયાગ્રામ ડ્રો કરી લેતો હોઈએ, એલિમેન્ટ 2 3 એનું કોમન કવર હતું 6 નું કવર હતું 12 અને 12 નું કવર હતા આપણા 24 અને 36. તો મિત્રો આ એસ ડાયાગ્રામમાં તો આપણો P
2, 3, 6, 12, 24, 36. હવે એમાં 2 અને 3 લોએસ્ટ પોઝિશન ઉપર હતા તો એ આપણા મિનિમલ એલિમેન્ટ હતા. હવે હાઈએસ્ટ પોઝિશન ઉપર કયા એલિમેન્ટ આવેલા છે? 24 અને 36. અને ઓલરેડી આપણે એક્ઝામ્પલ નંબર 5 માં મેળવ્યા 24 અને 36 આપણને કોણ મળ્યા હતા? મેક્સિમલ એલિમેન્ટ. સો એ જ રીતે હેશ ડાયાગ્રામમાં જે હાઈએસ્ટ પોઝિશન ઉપર એલિમેન્ટ હશે એ કોણ હશે? તમારા મેક્સિમલ એલિમેન્ટ. સો હિયર 24 and 36 આર હાઈએસ્ટ પોઝિશન ઇન અવર હેશ diagram. So 24 and 36 are maximal element. So this is the note related to maximal element. Now we discuss two more note related to minimal element and maximal element. Now we write the note number 3. The least element in poset is also minimal element. But converse is not true. મિત્રો થર્ડ નોટ શું કહેવા માંગે છે? The least element in poset is also minimal element but converse is not true. મીન્સ જે આપણો પોસેટ છે એમાં લિસ્ટ એલિમેન્ટ હશે હંમેશા કોણ થશે? મિનિમલ એલિમેન્ટ થશે. પણ એ વસ્તુ કન્વર્સ સાચી નથી. મીન્સ એવરી મિનિમલ એલિમેન્ટ નીડ નોટ બી લિસ્ટ એલિમેન્ટ. તો મિત્રો આપણે જે પીડીનું એક્ઝામ્પલ જોયું હતું આમાં, તો આ જે આપણો સેટ હતો પીડી એને લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ જ નહોતા થતા પણ મિનિમલ એલિમેન્ટ મળતા હતા. મિનિમલ એલિમેન્ટ કોણ હતા? આપણા 2 and 3. તો એ જરૂર નથી કે દરેક મિનિમલ એલિમેન્ટ એ લિસ્ટ એલિમેન્ટ હશે. હા, પણ જે લિસ્ટ એલિમેન્ટ હશે હંમેશા કોણ હશે? મિનિમલ એલિમેન્ટ હશે. એ આપણે એક્ઝામ્પલ જોયું હતું P 1, 2, 3 એમાં 1 આપણા લિસ્ટ એલિમેન્ટ પણ હતા અને મિનિમલ એલિમેન્ટ પણ હતા. એ જ રીતે S6D માં 1 ઇઝ લિસ્ટ એલિમેન્ટ એઝ વેલ એઝ મિનિમલ એલિમેન્ટ. ઇન પાવર સેટ ઓફ X 5 ઇઝ ધી લિસ્ટ એલિમેન્ટ એઝ વેલ એઝ મિનિમલ એલિમેન્ટ. તો મિત્રો આપણો જે લિસ્ટ એલિમેન્ટ હશે હંમેશા મિનિમલ એલિમેન્ટ હશે બટ કન્વર્ટ સાચું છે નહીં. આ એક્ઝામ્પલ શેનું છે? જે 2 અને 3 મિનિમલ એલિમેન્ટ છે પણ આ સેટને આપણે લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા નહોતા. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ નોટ. એ જ રીતે મિત્રો ફોર્થ નોટ આપણી the greatest element in poset is maximal element but converse is not true. The greatest element in poset is maximal element but converse is not true. એ જ રીતે મિત્રો જે ગ્રેટેસ્ટ એલિમેન્ટ હશે એ બધા કોણ હશે? મેક્સિમલ એલિમેન્ટ હશે. પણ દરેક મેક્સિમલ એલિમેન્ટ ગ્રેટેસ્ટ એલિમેન્ટ હોય જરૂરી છે નહીં. તો આ જ એક્ઝામ્પલમાં મિત્રો આપણે 24 અને 36 કોણ હતા? મેક્સિમલ એલિમેન્ટ હતા. પણ આ સેટને એકેય ગ્રેટેસ્ટ એલિમેન્ટ મળતા નહોતા. તો ખાસ યાદ રાખજો મિત્રો આપણી note 3 and 4. Every list element is minimal element but converse is not true. Similarly, every greatest element is maximal element but converse is not true. આપણો સેટ P 1, 2, 3 હતા એમાં 3 આપણા greatest element હતા as well as maximal element હતા. એ જ રીતે S6D માં 6 આપણા greatest element હતા as well as maximal element હતા. અને પાવર સેટ ઓફ X માં X આપણા કોણ હતા? greatest element હતા as well as maximal element હતા. પણ આપણે જે એક્ઝામ્પલ જોયું હતું P is equal to 2, 3, 6, 12, 24, 36 એમાં ના તો લિસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતો હતો ન તો નોટ અ ગ્રેટેસ્ટ એલિમેન્ટ એક્ઝિસ્ટ થતા હતા. બટ એમાં 2 and 3 મિનિમલ એલિમેન્ટ હતા જ્યારે 24 and 36 મેક્સિમલ એલિમેન્ટ હતા. મીન્સ કન્વર્સ એ સાચું છે નહીં. સો ધીસ ઇઝ ધ નોટ રિલેટેડ ટુ મિનિમલ એલિમેન્ટ એન્ડ મેક્સિમલ એલિમેન્ટ.